ભરૂચ કંકારિયા સ્પોર્ટ ક્લબમાં રમાતી ટુર્નામેન્ટમાં આજે જંગાર બી વર્સિસ સિપ્પણ હાફિઝ 11 વચ્ચે મેચ રમાઈ હતી। તેમાં જંગાર 11એ પહેલા બેટિંગ કરતા 118 રન 25 ઓવરમાં બનાવ્યા હતા। તેમાં ફરહાને 21 રન, જહીરે 18 રન કર્યા હતા। સિપ્પણ 11ના બોલર હરીશે 4 ઓવરમાં 11 રન આપી 3 વિકેટ લીધી હતી। મુસ્તકીમે 4 ઓવરમાં 26 રન આપી 2 વિકેટ લીધી હતી। 118 નો સ્કોર રન ચેસ કરવા સિપ્પણ 11એ 20 ઓવરમાં 8 વિકેટે બનાવી લીધો હતો। તેમાં હફીઝુલે 23 રન, મુબીને 21 રન કર્યા હતા। જંગાર 11ના બોલર સિરાજે 6 ઓવરમાં 26 રન આપી 2 વિકેટ લીધી હતી। અશરફે 3 ઓવરમાં 14 રન આપી 2 વિકેટ લીધી હતી। સિપ્પણ 11 2 વિકેટથી વિન થયું હતું। તેમાં મેન ઓફ ધ મેચ હરીશ સિપ્પણ 11ના બોલર 4 ઓવરમાં 11 રન આપી 3 વિકેટ લીધી હતી। કાલની મેચ વોરા સબની સાજિદ અલી 11 વર્સિસ બોલર ટાઈગર।